નમસ્કાર મિત્રો, એચડી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે હજુ પણ 2 દિવસ સુધી વરસાદ પડવાની સંપૂર્ણ આગાહી હવામાન વિભાગ દ્વારા તેમજ તજજ્ઞો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે। તો જાણીએ મિત્રો, 2 દિવસ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે અને ખરેખર ચોમાસું ક્યારે વિદાય લઈ શકે છે તે જાણીએ સંપૂર્ણ વિડીયોમાં। તે પહેલા અમારી ચેનલમાં જો હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં પેલા બેલ આઇકન દબાવવાનું પણ ભૂલશો નહીં, જેથી દરેક પ્રકારનો વિડીયો અને અપડેટ સૌ પ્રથમ પ્રાપ્ત થઈ શકે। મિત્રો, બંગાળના ઉપરવાસમાં નિર્માણ થયેલા લો પ્રેશરના કારણે ગયા અઠવાડિયામાં દરમિયાન રાજ્યમાં અનેક જિલ્લાઓમાં અતિવૃષ્ટિ થઈ હતી, પરંતુ ફરી વખત બંગાળના ઉપસાગરમાં એ જ પ્રકારના હળવા દબાણનો પટ્ટો તૈયાર થવા જઈ રહ્યો છે, જેથી આગામી દિવસોમાં ફરી વખત ભારે વરસાદની શક્યતા વર્તાઈ રહી। સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ મુંબઈ સહિત રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાંથી હજુ સુધી કોઈ પણ પ્રકારનું ચોમાસું સત્તાવાર રીતે વિદાય લીધું નથી। ચાલુ અઠવાડિયે ગુજરાતમાં ભારે વરસાદની સાથે રાજ્યમાં અનેક જિલ્લામાં થયેલી અતિવૃષ્ટિને કારણે રાજ્યમાં ખેતીના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। હાલના સમય દરમિયાન ફરી બંગાળની ઉપસાગરમાં ઓછા દબાણનો પટ્ટો તૈયાર થાય તેવી શક્યતા જણાઈ રહી છે। આ પટ્ટાની તીવ્રતા અને તેમનાથી વાવાઝોડું નિર્માણ થશે કે નહીં, તેમની પ્રવાહની ઝડપ, દિશાની રાજ્યને તેની અસર થશે કે આગામી દિવસોમાં જાણી શકાશે। છેલ્લા 3 દિવસથી ગુજરાતના અનેક વિસ્તારોમાં હળવાથી લઈ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા હતા અને હાલ હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને લઈને ફરી એક વખત ગુજરાત રાજ્યમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે। એક બાજુ ગુજરાતમાં ચોમાસું વિદાય લેવામાં તૈયારીમાં છે, ત્યારે ચોમાસું અને દરિયા કિનારા વિસ્તારમાં વરસાદની આગાહીને પગલે લોકોમાં ચિંતા જોવા મળી રહી। છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદથી ખેડૂતોના તૈયાર પાકને પણ નુકસાન થઈ રહ્યું છે। ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 2 દિવસ સુધી હજુ અમદાવાદ, આણંદ, અરવલ્લી, દાહોદ સહિતના વિસ્તારોમાં શક્યતા છે વરસાદની। ત્યારે ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલમાં પણ આગાહી કરવામાં આવી છે। વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ સર્જાઈ શકે છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે। જોકે હજુ વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ થયું છે, માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી ચૂકી। એટલે કે મિત્રો, આ 2 દિવસ સુધી વરસાદ હજુ વિરામ લઈ શકે નહીં તેવી સ્થિતિ સર્જાઈ શકે છે। ત્યારે મિત્રો, આવા જ અપડેટો અને આવા જ ન્યૂઝ હંમેશા માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું। સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને વધુમાં વધુ લોકો સુધી, મિત્રો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો। જય હિન્દ, જય ભારત, ભારત માતા જય।